સ્વાધ્યાય 6.3 માં દાખલા નંબર 6 જોઈએ કે નીચે આપેલ દરેક સંખ્યા માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. ઉપરાંત મળેલી પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ પણ શોધો. તો હવે આપણે તેને ભાગવાની છે, જે સંખ્યા મળે તેને પૂર્ણ વર્ગ પણ શોધવાનું છે. એમાં પહેલી સંખ્યા છે 252. તો 252 ના આપણે અવિભાજ્ય અવયવની રીતે અવયવ પાડીએ એટલે કે અવયવીકરણ કરીએ. તો તેમાં પહેલા એકમનો અંક 2 છે. તો 252 ને આપણે 2 વડે ભાગીએ તો 2 એકા 2, 2 દુ 4 અને 2 છક 12, 126 મળશે. એકસો 26 ભાગ્યા 2 એટલે 2 છક 12, 2 તેરી 6, 63 દુ 126. હવે 63 નો એકમનો અંક 3 છે, તો તેને આપણે 2 વડે ભાગી શકશું નહીં એટલે 3 વડે ભાગીએ. 3 દુ 6 અને 3 એકા 3, 21 તેરી 63 અને 7 તેરી 21 અને 7 એકા 7. હવે આપણે જોઈએ કે 2 ગુણ્યા 2 3 ગુણ્યા 3 અને 7 છે. તો હવે 252 છે, એમાં આપણે જોઈએ કે જૂથ છે એ 2 નું બને છે, 7 નું જૂથ બનતું નથી. તો આપણે 7 વડે આ સંખ્યાને ભાગવાની અને આને પણ આપણે 7 વડે ભાગશું. તો પેલા 252 ને આપણે 7 વડે ભાગીએ સાત તેરી 21 ને 7 છક 42. તો આપણે જવાબમાં મળે છે 36. હવે જોઈએ કે આપણે આ સંખ્યાને પણ 7 વડે ભાગશું એટલે આ 7 7 ઉડી જશે. તો આપણી પાસે માત્ર 2 નું જૂથ અને 3 નું જૂથ વધશે. હવે આ 36 આપણે જે મળ્યા પૂર્ણ વર્ગની સંખ્યા, તે સંખ્યાને આપણે એનું વર્ગમૂળ શોધશું. તો વર્ગમૂળમાં મળશે 2 ગુણ્યા 3 એટલે 3 દુ 6 એટલે 6 છે 36 નું વર્ગમૂળ થશે. એવી રીતે હવે એના પછીનો દાખલો જોઈએ. 2925. માં આપણે 5 વડે ભાગીએ તો કેટલા થશે? 25 25, 5 એકા 40 અને 25 25 એટલે 500 અને 85 ને 5 વડે મળશે. તો પાછા ફરીથી આપણે 5 વડે ભાગીએ. 5 એકા 5, 5 એકા 5 અને 5 સત્તા 35, 117 ને 5 117 ને હવે આપણે સીધા 7 વડે ભાગીએ અથવા 5 વડે ભાગીએ. પેલા તો ભાગ થશે એટલે કે 5 દુ 10, તો 17 ના ઘડિયામાં આવે નહીં એટલે સોરી 5 ના ઘડિયામાં 17 નહીં આવે. તો 7 વડે લઈએ તો 7 એકા 7, 4 વધશે 47 પણ એમાં નહીં આવે. તો 9 વડે ભાગલા લઈએ. 9 એકા 9, 2 વધે અને ઉપરથી ઉતર્યા 7 એટલે 27, 9 તેરી 27 13 નવા 117 અને 13 એકા 13. 9 છે એ પૂર્ણ વર્ગમાં આવશે એટલે આપણે 3 વડે લઈએ. 9 છે એ અવિભાજ્ય સંખ્યા નથી, વિભાજ્ય સંખ્યા છે એટલે 3 તેરી 9, 3 નવા 27.
તો 39 આવી છે। તો 13 તેરી 39, 13 અને 13 તેરી 39 થાય 13 એકા 13। તો હવે આ સંખ્યા આપણે અવિભાજ્ય સંખ્યાઓ બધી મળી ગઈ। હવે જોઈએ કે 5 અને 5 નું જૂથ બને છે, 3 3 નું જૂથ બને છે અને 13 છે એ એકલા વધે છે। તો આ આપેલી સંખ્યા કઈ છે? તો કે 2925। આપણે આ સંખ્યાને 13 વડે ભાગવા પડશે અને આ સંખ્યા જે છે આપણે 5 × 5 3 × 3 અને 13 આ સંખ્યાને પણ 13 વડે ભાગવા પડે। તો પહેલા 2925 ને આપણે 13 વડે ભાગીએ। 13 દુ 26, 13 દુ 26, 13 પંચા 65। એટલે આપણે સંખ્યા કઈ મળી? તો કે 225 અને આમાંથી 5 નો વર્ગ અને 3 નો વર્ગ થશે। આ 13 છે એ ઉડી જશે, ભાગાકારમાં છે એટલે। તો 225 નું વર્ગમૂળ મેળવવાનું છે। તો 5 × 3 એટલે કે 15, 5 તેરી 15, 225 નું વર્ગમૂળ 15 થશે। આવી રીતે આપણે બીજા દાખલા જોઈએ। ત્રણસો ને 96 છે। તો 396 ને પેલા અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો 2 વડે ભાગીએ। 2 એકા 2, 2 નવા 18, 2 અઠા 16, 198 જવાબ મળશે આપણે। હવે 198 ને પણ 2 વડે ભાગીએ। 2 નવા 18, 2 નવા 18, હવે 33 તેરી 99 અથવા એટલે કે હવે 9 છે 3 વડે ભાગીએ। 3 તેરી 9, 3 તેરી 9, હવે 11 તેરી 33 અને 11 એકા 11। આ સંખ્યા 396 છે, તેમાં 2 × 2, 3 × 3 × 11 છે। હવે આ સંખ્યામાં આ બેનું જૂથ બને છે, 11 નું જૂથ બનતું નથી। તો આપણે 11 વડે બંને બાજુ બધી ભાગશું। આ સંખ્યાને પણ 11 વડે ભાગશું। 396 ભાગ્યા 11, 11 દુ 22 ને 11 તેરી 33, 11 6 66, એટલે આપણે સંખ્યા મેળવી 36। હવે 2 નો વર્ગ અને આ 3 નો વર્ગ 11 11 ઉડી જશે। તો 36 નું વર્ગમૂળ મેળવીએ તો 2 × 3 એટલે કે 6 થશે। તો 36 નું વર્ગમૂળ 6 મળશે। ત્યાર પછી છે 2645। હવે આ સંખ્યાને 5 વડે ભાગીએ। એકમનો 5 વડે, 25 25, 5 × 10, 5 નવા 45, 529 અને 5। હવે 9 આવ્યા એટલે આપણે 3 વડે ભાગી શકીએ। 3 એકા 3, 3 સત્તા 21, પરંતુ 19 થી 3 ના ઘડિયામાં નહીં આવે તો આપણે એને 7 વડે ભાગીએ। 7 7 49, 49
39 પણ 7ના ઘડિયામાં નહીં આવે, તો આપણે 9 વડે ભાગીએ. નહીં પણ 11 વડે. 9 તો વિભાજ્ય સંખ્યા છે, 11 વડે ભાગીએ. 11 ચોક 44. 12માંથી 4 બાદ કરીએ એટલે કેટલા મળશે? 8. તો આ પણ નહીં ચાલે. તો આપણે આ સંખ્યાને 23 વડે, એટલે કે 23નો આ વર્ગ છે, તો 23 ગુણ્યા 23 એટલે 529 મળે છે. તો 23 ગુણ્યા 23 અને 23 એકા 23. હવે આ સંખ્યામાં 23નું જૂથ બને છે, 5નું નહીં. તો 2645ને 5 વડે ભાગવાના અને 5 ગુણ્યા 23 એને ગુણ્યા 23 એને પણ આપણે 5 વડે ભાગશું. તો પેલા 2645ને 5 વડે ભાગીએ તો પછી 25 5 દુ 10 અને 5 નવા 45 529 મળશે. અને આ સંખ્યામાં 5 5 ઉડી જશે એટલે 23નો વર્ગ થશે. હવે 529ને વર્ગમૂળ શોધવું હોય તો એનું વર્ગમૂળ માત્ર 23 મળશે. આ આપણે ચોથું જોયું. હવે પછી પાંચમું જોઈએ. $2800 1620. તો પેલા 2800 નું જોઈએ એને 2 વડે ભાગીએ. 2 એકા 2, 2 ચોક 8 એટલે 1400 મળશે. 1400 એને આપણે 2 વડે ભાગીએ. 2 સત્તા 24 તો 700 મળશે. 700 ની 2 વડે ભાગીએ. 2 પચાસ 10 350 મળશે. હવે 350 ને પણ 2 વડે ભાગીએ. 2 સત્તા 14 2 પંચા 10 175. હવે આપણે 2 વડે ભાગ લાવી શકશું નહીં, તો આપણે 3 વડે ભાગ લઈએ. 3 પંચા 15 3ના ઘડિયામાં 25 આવશે નહીં, તો આપણે 5 વડે ભાગ લઈએ. 5 તેરી 15 પચું 25 35 50 7 55 7 એકા 7. હવે જોઈએ કે આપણે 2 2 ના જૂથ બને છે, 5 5 ના બને છે અને 7 છે એકલા છે. તો 2800 ને આપણે 7 વડે ભાગવાના અને આ જે સંખ્યા મળી 2 ગુણ્યા 2 5 ગુણ્યા 5 ગુણ્યા 7 આ સંખ્યાને પણ 7 વડે ભાગશું. તો 2800 એને 7 વડે ભાગીએ એટલે કે 7 ચોક 28 એટલે જવાબ મળશે 400. પૂર્ણ સંખ્યા આપણે કઈ લીધી તો કે 400. હવે આપણે 2 નો વર્ગ એને ગુણ્યા 2 નો વર્ગ એને ગુણ્યા 5 નો વર્ગ અને આ 7 ઉડી જશે, ભાગાકારના છે. તો 400 નું વર્ગમૂળ મેળવીએ
તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 એટલે જવાબ મળશે 2 દુ 4 અને 4 પંચા 20 400 નું વર્ગમૂળ 20 મળશે. અને હવે છેલ્લું દાખલો 1620 એની ભાગ્યા 2 2 અઠા 16 2 એકા 2 એટલે 810 પછી એને આપણે 2 વડે ભાગીએ 2 ચોક 8 અને 2 પંચા 10 એટલે 405 મળશે. ભાગ્યા હવે 2 વડે ભાગ આવશે નહીં તો આપણે 5 વડે ભાગ મેળવીએ. 5 અઠા 40 અને 5 એકા 5 81 50. હવે 3 વડે ભાગેલો છે 3 દુ 6 3 સત્તા 21 27 તેરી 9 તેરી 27 3 તેરી 9 અને 3 એકા 3. હવે આમાં 3 3 ના 2 જૂથ બને છે અને 2 2 ના જૂથ બને છે. 5 નું જૂથ બનતું નથી તો આપણે આ સંખ્યાને 5 વડે ભાગીશું. અને આ સંખ્યાને પણ આપણે 5 વડે ભાગવું પડે. 1620 ભાગ્યા 5 5 તેરી 15 5 દુ 10 અને 5 ચોક 20. તો આપણે 1620 ને 5 વડે ભાગીએ તો આપણે જવાબમાં મળશે 324. અને આપણે જૂથ બનાવીએ તો 2 નો વર્ગ એને ગુણ્યા 3 નો વર્ગ અને 3 નો વર્ગ 5 5 ઉડી જશે. હવે આપણે જોઈએ કે 324 નું આપણે વર્ગમૂળ શોધવું છે તો વર્ગમૂળ શું મળશે તો 2 ગુણ્યા 3 ગુણ્યા 3 2 તેરી 6 અને 6 તેરી 18 તો 324 નું વર્ગમૂળ 18 મળશે. અહીં આપણે આ છઠ્ઠો દાખલો પૂર્ણ કર્યો.